સ્કૂલ ઓફ ડિવોશન પાટણી ની યુટ્યુબ ચેનલમાં સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય નામાનામું તત્વ ભાગ 1 ના પ્રકરણ નંબર 8 ખાસ આમનામાં પરિચય મેળવશું, જેમાં આજે આપણે સ્વાધ્યાય 8 ના દાખલા નંબર 8 ની રકમ જોઈએ. નીચેના વ્યવહારોની ખાસ આમાંગ લખો, નીચેના વ્યવહારોની ખાસ આમાંગ લખો. અહીં આપણે દાખલા નંબર 8 ખાસ આમાંગ નમૂનો કરીએ. ખાસ આમાંગ તારીખ વિગત ખાબા ઉધાર રૂપિયા જમા રૂપિયા દરેક વ્યવહાર સમજી વિચારી અને એની કોની પાસેથી મળે છે? રેણુકા પાસેથી. કેટલા? 700 મળે છે. કામનો થશે રોકડ ખાતે ઉધાર કે રેણુકા ખાતે જમા. પણ આપણે ભૂલથી કોના ખાતે કરીએ? ક્યારે? ભૂમિકા. તો ભૂમિકાનું ખાતું જમા કરેલું હતું, ભૂમિકાનું ખાતું જમા કરેલું હતું. અગાઉના મેં વિડીયોમાં જોયું હતું કે ભૂલ સુધારા કઈ રીતે. 49 થશે રોકડ ખાતે ઉધાર ભૂમિકા જમા થઈ છે તો એને શું કરશો? ઉધાર. એટલે ભૂલ સુધારણા નોંધ થશે આપણે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ખાસ આમાંગનું વર્ગીકરણ ભણી ગયા એમાં છેલ્લો પ્રકાર હતો ભૂલ સુધારણા ન, તો એમાંનો આ એક પ્રકાર છેલ્લો પ્રકાર છે. બાબત છે રેણુકા પાસેથી મળેલ ભૂલથી ભૂમિકા ખાતે નોંધેલ ઉપદેશના અગાઉથી માટી વાળેલ ગાલખાતના 1000 પરત મળ્યા જે ઉપદેશ ખાતે જમા કરે છે. ઉપદેશના અગાઉથી મળેલ અગાઉથી માટી વાળેલ ઉપદેશ ખાતે
પાસે ઉધાર 1000 તે આલ્ફા બરાબર કારણ કે જ્યારે માંડી વાળ્યા ત્યારે આમાં લાવી લખી દે છે આલ્ફા સાથે પાડે ઉધાર તે ઉપદેશ અહીં જમા કરેલા હતા જે માંડી વાળ્યા અને હવે પરત મળે છે ઉપદેશ ખાતે ઉધાર કરવા પડશે અને કાલકા પરત ખાતે જમા કરવા પડશે બાબત છે અભાવ માંડી વાળ્યા કાલકા ના પરત શર્માને ચૂકવેલ 800 વર્મા ખાતે ઉધારેલ છે શર્માને ચૂકવેલ 800 વર્મા વીમા પ્રીમિયમ ના ચૂકવ્યા અહીં જિંદગીનો વીમા પ્રીમિયમ છે કે અંગત છે એવો કોઈ ઉલ્લેખ નથી એટલે આપણે એનો અંગત વીમા પ્રીમિયમ સમજી કંપનીનો વીમા પ્રીમિયમ સમજી તેની નોંધ કંપનીનો વીમા પ્રીમિયમ સમજી તેની નોંધ અહીં આપણે કરીશું તો આને આમ શું થશે ઉપાડ ખાતે ઉધારેલા છે કયા ખાતે ઉધારેલા છે ઉપાડ ખાતે ઉધાર હવે ઉપાડ ખાતું શું કરવું પડે જમા કોના ખાતે ઉધાર કરશો વીમા પ્રીમિયમ ખાતે ચૂકવેલા છે એટલે આપણે આમ નોંધ આવી થાય કે વીમા પ્રીમિયમ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા કારણ કે આપણે ભૂલથી શું કર્યું ઉપાડ લખાઈ ગયું ભૂલથી શું થઈ ગયું ઉપાડ ઉપાડ ઉધાર થયું અને કાઢવા માટે જમા અસર આપવી પડે જમા અસર આપવા માટે આમ નોંધ થશે વીમા પ્રીમિયમ ખાતે ખાતે ઉધાર 1200 તે ઉપાડ ખાતે 1200 વીમા પ્રીમિયમ ના ભૂલથી ઉપાડ ખાતે તેનું
ધંધામાંથી રૂપિયા 6000 નું જૂનું ફની છે. ધંધામાંથી રૂપિયા 6000 નું ફની છે. રૂપિયા 5800 માં વેચી દીધું. ધંધામાંથી રૂપિયા 6000 નું જૂનું ફની છે. રૂપિયા 5800 હવે અહીં વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો 6000 નું ફર્નિચર હતું. કેટલાનું ફર્નિચર હતું? 6000 નું. અને કેટલામાં વેચાઈ ગયું? 6000 નું ફર્નિચર 5800 માં વેચાણ. એનો અર્થ થયો કે 200 રૂપિયા આપણે નુકસાન લીધી. 200 રૂપિયા શું લીધું? નુકસાની લીધી. 200 રૂપિયા નુકસાની લીધી. એનો અર્થ થયો કે મિલકતમાં ઘટાડો થયો. એનો અર્થ થયો એટલી મિલકતમાં ઘટાડો થયો. શેનું નુકસાન છે? ફર્નિચર. શેનું નુકસાન છે? ફર્નિચર. આમનું થશે ફર્નિચર વેચાણના નુકસાન ખાતે ખાતે ઉધાર 200 રૂપિયા. ફર્નિચર વેચાણના નુકસાન ખાતે ઉધાર 200 રૂપિયા. તે હવે વિદ્યાર્થી મિત્રો એક પણ પ્રશ્ન એટલે એક પણ વ્યવહાર બાકી રહેતો નથી. કે વ્યવહાર બાકી ના રહે ત્યારે કુલ સરવાળો 17, 25, 35, 49 1700, 2500 જોઈએ. તો આપણે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય દાખલા નંબર 9 નો અભ્યાસ કરીએ. સ્વાધ્યાય દાખલા નંબર 9 નો અભ્યાસ રકમ જોઈએ. નીચેના ખાતા બંધ કરવાની નોંધ લખો. નીચેના ખાતા બંધ કરવાની નોંધ લખો. ખબરાય નથી તારીખ વિગત એક એક વ્યવહાર વાંચીએ સમજીએ અને એની કથાણી એટલે કે એની ખાતા બંધ કરવાની નોંધ લખીએ. શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. વ્યાજ ખર્ચ ખાતું. વ્યાજ ખર્ચ ખર્ચ હંમેશા ખર્ચના ખાતા બંધ કરી નફા નુકસાન ખાતે ઉધાર કરવામાં આવે છે. વ્યાજ એટલે કે ખર્ચનું ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે ઉધાર કરવામાં આવે છે. પહેલું નફા નુકસાન ખાતે ઉધાર નફા નુકસાન ખાતે ઉધાર 1000 વ્યાજ ખર્ચ ખાતે 1000
ખાતા બંધ કરવા મંગેલી ખાસ આમાં વ્યાજ ખર્ચ ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ ગયા તેના બીજી વેચાણ પરત ખાતું વેચેલો માલ પાછો આવે ત્યારે વેચાણ પરત લેવામાં આવે છે ભાવમાં થશે વેચાણ પરત વેચાણમાંથી માઇનસ થાય છે નામનો થશે વેપાર ખાતે ઉધાર તે વેચાણ પરત ખાતે જમા વેપાર ખાતે ઉધાર ખરીદ પરત ખાતું ખરીદ પરત ખાતું એટલે ખરીદેલો માલ પાછો દઈએ ત્યારે ખરીદ પરત થાય ખરીદીમાંથી માઇનસ નવા નિયમ મુજબ વેપાર ખાતાની જમા બાજુ લખાય છે લખીએ ખરીદ પરત ખાતે ઉધાર તે વેપાર ખાતે જમા કેટલા રૂપિયા છે 2000 રૂપિયા બાબત છે ખરીદ પરત ખાતું બંધ કરી ખરીદ પરત ખાતું બંધ કરી વેપાર ખાતે લઈ ગયા ચાર નંબર મળેલ વ્યાજ ખાતું મળેલ છે એટલે આપણી આવક છે એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખાશે કઈ બાજુ લખાશે અથવા નફા નુકસાન ખાતાની જમા બાજુ તો લખાશે મળે વ્યાજ ખાતે ઉધાર મળે વ્યાજ ખાતે ઉધાર 800 રૂપિયા તે નફા નુકસાન ખાતે 800 રૂપિયા ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વર્ગની જાહેરાત ખર્ચ ખાતું 1500 ખર્ચના ખાતા બંધ કરી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લેવામાં આવે છે 5 નંબર નફા નુકસાન ખાતે ઉધાર 1500 તે જાહેરાત ખર્ચ ખાતે બાબતે જાહેરાત ખર્ચ ખાતું બંધ કરે જાહેરાત ખર્ચ ખાતું બંધ કરે નફા નુકસાન ખાતે લઈ ગયા 6 નંબર પગાર ખાતું પગાર એ ધંધાનો વહીવટી ખર્ચ છે વહીવટી ખર્ચ છે તો ખાતું બંધ કરે નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે છે કામમાં થશે નફા નુકસાન ખાતે નફા નુકસાન ખાતે 4000 તે પગાર ખાતું 4000 બાબત પગાર ખાતું બંધ કરી બાબત છે પગાર ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ ગયા તેના મળેલ ડિવિડન્ડ ખાતું ડિવિડન્ડ મળેલ છે એટલે આપણી આવક થઈ મળે આવક આવક હંમેશા નફા નુકસાન ખાતે જમા કરાય છે ખર્ચ જે ઉધાર થાય છે એમ આવક હંમેશા જમા થાય છે અહીં આમાં લખાશે મળે ડિવિડન્ડ ખાતે ઉધાર મળે ડિવિડન્ડ ખાતે ઉધાર 700 તે નફા નુકસાન ખાતે બાબત છે
મળેલ ડિવિડન્ડ નું ખાતું બરાબર છે, મળેલ ડિવિડન્ડ નું ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ ગયા તેના. ખરીદી ખાતું 5000. ખરીદી એ વેપારના લગતો ખર્ચ છે, ખરીદી એ વેપારના લગતો ખર્ચ છે. તો ખરીદી હંમેશા વેપાર ખાતાની ઉધાર બાજુ લખાય છે, ખરીદી હંમેશા વેપાર ખાતાની ઉધાર બાજુ લખાય છે. તો આમનો થશે વેપાર ખાતે ઉધાર 5000 તે ખરીદ ખાતે જમા 5000. બાબતે ખરીદીનું ખાતું બંધ કરી, ખરીદીનું ખાતું બંધ કરી વેપાર ખાતે લઈ ગયા તેના. ખરીદીનું ખાતું બંધ કરી વેપાર ખાતે લઈ ગયા તેના. 9 નંબર, વેચાણ ખાતું 10000. વેચાણ ખાતું બંધ કરી વેચાણ કરવાથી વેપારને લગતો ખર્ચ બનશે, વેચાણ એ વેપારને લગતો ખર્ચ છે. એટલે વેપાર ખાતું વેચાણ ખાતું બંધ કરી, વેચાણ ખાતું બંધ કરી વેપાર ખાતે લઈ જવામાં આવે છે. તો ખરીદી ઉધાર હોય તો વેચાણ જમા થશે. લખાશે વેચાણ ખાતે ઉધાર 10000 તે વેપાર ખાતે. બાબતે વેચાણ ખાતું બંધ કરે વેપાર ખાતે લઈ ગયા તેના. હવે વિદ્યાર્થી મિત્રો, એક પણ વ્યવહાર બાકી રહેતો નથી, ફરી કુલ સરવાળો કરીએ. કુલ સરવાળો 4, 6, 7, 8,300, 12,300, 9 ખાતા વહી અને ખતવણી નો અભ્યાસ કરશો. અહીં ખાતા વહી ખતવણી નો અભ્યાસ માટે આપણે પૂર્વ જ્ઞાન ની જરૂર પડશે, જેમ કે આપણે વ્યવહારો ની ઓળખ, ઉધાર જમા ના નિયમ, આમનો નો દાખલા ગણતા ની રીત, ત્યાર પછી પેટા નોંધ, રોકડ મેળ અને આસામનો, અને એના ઉપરથી ખાતાઓ તૈયાર થશે. અને આ ખાતા ખતવણી કરવા એટલે કે જે રકમ અંદર લખવામાં આવે છે તેને ખાતા વહી ખતવણી કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નેક્સ્ટ વિડીયોની અંદર પ્રકરણ 9 નો અભ્યાસ કરીશું, જેને આપણે ખાતા વહી ખતવણી કહીએ છીએ. જો કોઈ વિદ્યાર્થી મિત્રોને ખાસ અંગમાં કોઈ સમસ્યા સર્જાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવું જરૂરી છે. થેન્ક યુ.